વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ધોરણ 9 મેથ્સ આંકડાશાસ્ત્ર. તો મિત્રો આજે ધોરણ 9 મેથ્સના આંકડાશાસ્ત્રમાં આપણે એક સ્તંભાલેખ રચીએ. શું રચીએ? સ્તંભાલેખ. હવે અહીં આપણે રકમ મેં થોડીક મિત્રો બનાવી દીધી છે કારણ કે વિડિયો લેક્ચર છે. ચાલો ધ્યાન આપો. હવે અહીંયા કહે કે 0 થી 5 માર્ક વાળા 5 વિદ્યાર્થી, માનો કે કદાચ આવૃત્તિ એટલે કે વિદ્યાર્થીની સંખ્યા કે ભાઈ કર્મચારીની સંખ્યા કે બલ્બની સંખ્યા કે કોઈ બી હોય આ સંખ્યા કહેવાય. 0 થી 5 માર્ક વાળા 5 વિદ્યાર્થી, બરાબર છે. 70 માર્કની એક્ઝામ લીધી સ્કૂલમાં, બરાબર. 70 માર્કની એક્ઝામ લીધી, એમાંથી વર્ગ પાડી કે ભાઈ 0 થી 5 માર્ક વાળા 5 વિદ્યાર્થી, 5 થી 10 માર્કની વચ્ચે લાવનારો વિદ્યાર્થી 7, 10 થી 20 માર્કની વચ્ચે લાવનારો વિદ્યાર્થી 12, 20 થી 30 માર્કની વચ્ચે લાવનારો વિદ્યાર્થી 16, 30 થી 50 માર્કની વચ્ચે લાવનારો વિદ્યાર્થી 24 અને 50 થી 70 માર્કની વચ્ચે લાવનારો વિદ્યાર્થી 16. તો મને કહ્યું કે આમાં વર્ગ લંબાઈ સરખી છે કે નહીં. વર્ગ લંબાઈ એટલે આ 0 થી 5 આ વર્ગ કહેવાય, એની વર્ગ લંબાઈ કેટલી? 5 કહેવાય. માનો કે 10 થી 20 આની વર્ગ લંબાઈ કેટલી ગણાય? 10. 20 થી 50 આની વર્ગ લંબાઈ કેટલી ગણાય? 30. અને કેટલી ગણાય? 30. બરાબર. તો મિત્રો આપણે ગયા લેક્ચરમાં જોયું તો વર્ગ લંબાઈ સમાન હોય તો સીધી આપણે આવૃત્તિ સીધી લઈ લઈએ છીએ. અહીંયાથી 0 થી 5 5 10 10 15 15 20 20 25 30 વર્ગ લંબાઈ જો 5 5 હોય તો આ આવૃત્તિને આપણે સીધી લાઈન પર લઈ લઈએ. આ વર્ગ લંબાઈ અહીંયા, આવૃત્તિ અહીંયા. ક્યારે? કે જ્યારે અહીંયા 5 અહીંયા પણ 5 અહીંયા પણ 5 અહીંયા 5 અહીંયા 5 અહીંયા 5 અથવા અહીંયા 10 10 10 10 10 અથવા બધે 20 20 20 20 વર્ગ લંબાઈ સરખી હોવી જોઈએ. 5 હોય 10 હોય 15 હોય 20 હોય વર્ગ લંબાઈ સરખી હોય તો આ આવૃત્તિને ઊભી લાઈન પર લઈ લઈએ છીએ. પરંતુ અહીંયા કેટલી છે? 5. અહીંયા કેટલી છે? 5. અહીંયા 10 ને 10 20 10 છે. અહીંયા 20 ને 10 30 10 છે. અહીંયા 30 ને 20 50 છે, 20 છે અહીંયા, ને 50 ને 20 70 છે. એટલે અહીંયા 5 5 છે, અહીંયા 10 10 ને અહીંયા 20 20. તો વર્ગ લંબાઈ આપણે 5 લઈએ, 10 લઈએ કે 20 લઈએ, કઈ લઈએ ખબર પડે નહીં. એટલે મિત્રો અહીંયા આપણી અસમાન વર્ગ લંબાઈ હોવાને કારણે મિત્રો આપણે આ આવૃત્તિ ઊભી લાઈન પર લઈ શકાય નહીં. કઈ લેવી પડે? સપ્રમાણ આવૃત્તિ લેવી પડે. અને સપ્રમાણ આવૃત્તિનું સૂત્ર છે આપણી પાસે, આવૃત્તિ છેદમાં વર્ગ લંબાઈ ગુણ્યા સૌથી ઓછી આવૃત્તિ. બરાબર છે. સપ્રમાણ આવૃત્તિ આપણે ફરજિયાત લેવી પડે. ક્યારે? વર્ગ લંબાઈ અસમાન હોય. વર્ગ લંબાઈ કેવી? 30 ને 20 50 20 20 આ 10 આ 10 આ 5 આ 5. હવે વર્ગ લંબાઈ જો અસમાન હોય તો આ આવૃત્તિની જગ્યાએ સપ્રમાણ આવૃત્તિ લેવી પડે, એટલે એક કોઠો વધારે દોરવો પડે. અને સપ્રમાણ આવૃત્તિનું સૂત્ર છે શું? આવૃત્તિ છેદમાં વર્ગ લંબાઈ ગુણ્યા સૌથી ઓછી આવૃત્તિ. ચાલો હવે આ પહેલી જોઈએ, સપ્રમાણ આવૃત્તિને પહેલી. ચાલો આવૃત્તિ કેટલી છે? 5. આવૃત્તિ કેટલી છે? આ આવૃત્તિ કેટલી? 5. ચલો વર્ગ લંબાઈ, આનો જ વર્ગ લંબાઈ, આની વર્ગ લંબાઈ કેટલી? 0 થી 5 એટલે કેટલી વર્ગ લંબાઈ કેટલી? 5. ચાલો એમાં આખામાં સૌથી ઓછી આવૃત્તિ કેટલી છે? આ 16 છે, આ 24 છે, આ 16 છે, આ 5 છે, આ 7 છે, 5. સૌથી ઓછી આવૃત્તિ કેટલી? આ 5 લેવાની. સૌથી ઓછી આવૃત્તિ આ 5. જો ફરી આવૃત્તિ કેટલી? 5. વર્ગ લંબાઈ કેટલી? 5. અને સૌથી ઓછી કેટલી? 5 જ છે. 5 ગયા 5 ગયા કેટલા આવ્યા? 5. તો અહીંયા લખવાનો કેટલો? 5. ચલો બીજો નેક્સ્ટ દાખલો. એવી રીતે 1 2 3 4 ને 5 5 ની શોધવાની છે મિત્રો. 5 5 ની વર્ગ લંબાઈ આપણે આવૃત્તિ શોધવાની છે અને પછી જે આવે ને તેને આપણે ઊભી લાઈન પર લેવાનું છે. બરાબર છે. ચલો બીજું. ચલો અહીંયા આવૃત્તિ કેટલી? 7. આવૃત્તિ કેટલી? 7. ચલો એ જ 7 આવૃત્તિની લાઈનમાં વર્ગ લંબાઈ કેટલી છે? 5. અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી? 5. દર વખતે આખી સમાન તમામ આવૃત્તિમાં સૌથી ઓછી આવૃત્તિ કેટલી છે? 5. તો દર વખતે ફિક્સ આ સૌથી ઓછી આવૃત્તિ 5 ફિક્સ જ રહી. દર વખતે આ 5 તે 5 જ રહી. ખાલી બદલાયા કોણ કરે? આવૃત્તિ ને વર્ગ લંબાઈ, આવૃત્તિ વર્ગ લંબાઈ, આવૃત્તિ વર્ગ લંબાઈ, આવૃત્તિ વર્ગ લંબાઈ, આવૃત્તિ વર્ગ લંબાઈ આ બદલાશે. સૌથી ઓછી આવૃત્તિ 5 જ છે. ચલો 5 ગયા કેટલા વિચાર? 7. ચલો હવે નેક્સ્ટ દાખલો. નેક્સ્ટ. ચલો ફરી હવે આના માટે. અને આવૃત્તિ કેટલી? 12. અને આવૃત્તિ કેટલી? 12. અને એની વર્ગ લંબાઈ કેટલી? 12 ની સામેની વર્ગ લંબાઈ કેટલી? 10. 10 થી 20 એટલે 10 વધે 10. અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી? 5 જ છે. સૌથી ઓછી આવૃત્તિ કેટલી છે? 5 જ છે. રેડી? અને અહીંયા લખવાનું 5 2 10.
અને 2 6 12 કેટલા બચ્યા 6 એટલે અહીંયા લખવાના કેટલા 6 જે જવાબ આવે 6 લખવાના ચલો આ રીતે આપણે હજુ 3 બાકી છે એ લખી દઈએ એટલે આપણને આઈડિયા આવે બરાબર છે આ રીતે આ કેટલી સૌથી સોરી આવૃત્તિ કેટલી 16 આવૃત્તિ કેટલી આ આવૃત્તિ કેટલી 16 ચલો હવે 16 ની સામે વર્ગમાં કેટલી 10 કેટલી 10 એટલે નીચે વર્ગમાં કેટલી 10 અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી 5 આમાં સૌથી ઓછી આવૃત્તિ 5 ફિક્સ જ રહી 5 ચલો 5 2 10 અને 2 8 16 જવાબ કેટલો આવ્યો 8 એટલે આ કેટલો આવે 8 ચાલો ફરી પાછો ફરી ચાલો આવૃત્તિ કેટલી 24 આવૃત્તિ કેટલી 24 એની વર્ગમાં કેટલી 30 20 કેટલી છે હવે 30 20 કેટલી 20 એટલે એની વર્ગમાં કેટલી 20 અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી 5 એટલે 5 આ ક્યારે લેવાનું કે જ્યારે અલગ અલગ વર્ગ લંબાઈ હોય ત્યારે આવૃત્તિની જગ્યાએ સપ્રમાણ આવૃત્તિ લેવાની અને એને આપણે શું ઊભી લાઈન પર લેવા પડે ચાલો એટલે આવૃત્તિ કેટલી 24 વર્ગ લંબાઈ કેટલી 20 અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી 5 એટલે 5 ચોક 20 અને 4 6 24 કેટલો જવાબ 6 એટલે અહીંયા આવ્યો કેટલો 6 બરાબર છે હવે છેલ્લી જે છે તે આ રીતે જોઈ લઈએ આપણે છેલ્લી જે છે તેમાં ચાલો આવૃત્તિ કેટલી છે 16 આવૃત્તિ કેટલી 16 આવૃત્તિ કેટલી 16 એની વર્ગમાં કેટલી 20 વર્ગમાં કેટલી 20 અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી 5 કેટલા થાય 5 ચોક 20 અને 4 ચોક 16 જવાબ કેટલો આવે 4 કેટલી 5 ચોક 20 અને 4 ચોક 16 જવાબ કેટલો આવે 4 બરાબર છે તો આ રીતે સૌથી છેલ્લી જે આવૃત્તિ છે તે આવૃત્તિ કેટલી છે 16 છે એની સામે વર્ગ લંબાઈ કેટલી છે 20 છે અને સૌથી ઓછી આવૃત્તિ 5 જે દર વખતે ફિક્સ હોય એટલે 5 ચોક 20 4 બાય 4 4 ચોક 16 જવાબ કેટલો આવે 4 હવે મિત્રો આ સપ્રમાણ આવૃત્તિ આવી ગઈ અહીંયા આપણે ઊભી લાઈન પર શું લેવાનું સપ્રમાણ આવૃત્તિ લેવાનું શું લેવાનું સપ્રમાણ આવૃત્તિ લેવાની ચલો કેટલી છે વધારે સંખ્યા કેટલી છે 4 6 8 6 4 7 8 લાઈન હોવી જોઈએ 1 2 3 4 5 6 7 8 8 લાઈન હોવી જોઈએ 8 અથવા બબ્બે લેવી કેટલો સિંગલ હતો વિચાર આ કેટલી 1 2 3 4 5 6 7 8 9 બરાબર છે આ રીતે સ્તંભાલેખ ઊભી લાઈન પર સપ્રમાણ આવૃત્તિ સિંગલ છે નાનામાં નાની સંખ્યા 4 અને મોટા મોટી સંખ્યા 8 એટલે 8 લાઈન તો છે જ એટલે એક એક લેવાય માનો કે 20 હોય તો બબ્બે લેવાની માનો કે 30 હોય તો 5 5 લેવાની માનો કે 100 હોય તો 10 10 લેવાની દરેક પર પણ અહીંયા કેટલી 8 છે એટલે 10 10 લેવાની ને અહીંયા કેટલા છે 0 થી 70 0 થી 70 0 એટલે કેટલા લેવાના 10 10 10 20 30 40 50 60 અહીંયા 0 થી 5 એની 0 થી 70 જોવાના નાના નાના 0 ને મોટા મોટા 70 એટલે કેટલા લેવાના 10 20 30 40 50 60 70 ઓકે 70 આવી ગયા ચાલો હવે આપણે હવે આને ભૂલી જવાનું આવૃત્તિને શું ભૂલી જવાનું કોને લેવાનું આ 0 થી 5 0 થી 5 એટલે આટલો 0 થી 5 જ છે સ્થાન 0 થી 100 5 આ કેટલો છે 5 5 એટલે કયો આવ્યો આ ને 5 એટલે આપણે લેવાનું શું 0 થી 5 આ 10 છે ને 0 થી 5 એટલે આપણે નાનો સ્ટમ્પ લેવાનો જોજો આ રીતે સેન્ટરમાં 10 ની લેવાનો 5 છે એટલે 10 અને એની વચ્ચે 5 એટલે રાખ કેટલો આ 5 પેલો સ્તંભ આવી ગયો આ 0 0 થી 5 આવી ગયો પછી કેટલા 5 થી 10 કેટલા 7 10 એટલે 7 એટલે કયો ને આ 5 થી 10 એટલે આવ્યો મિત્રો આ 5 થી 10 અને 7 એટલે આવ્યો 5 થી 10 રેડી આ 0 થી 5 0 થી 5 0 થી આ 0 આ 0 થી 5 કેટલા છે 5 સપ્રમાણથી 5 થી 10 સપ્રમાણથી કેટલી 7 આ 5 થી 10 જરા થોડું ક્રોસ છે ચાલો
ઓકે, ચાલો હવે 10 થી 20 6, 10 થી 20 6, 6 એટલે કયા? 6 એટલે આ. 10 થી 20 એટલે 10 થી 20 એટલે કયા? 10 થી 20 6. હા, 10 થી 20 સપ્રમાણ આની લેવાની. સપ્રમાણ આવતી કેટલી? 6. 10 થી 20 6. તો 10 થી 20 ની અંદર કેટલી સપ્રમાણ? 6. હવે 20 થી 30 માં 8. 20 થી 30 એટલે 20 થી 30 માં કેટલી? 8 એટલે કઈ લેવાની? 8. એટલે અહીંયાથી 8 રોઈ લંબાવવું પડે. અહીંયા 8. 8 અને 30 એટલે કઈ? આ 20 થી 30 માં 8. હા, 20 થી 30 માં આ 8 જરાક વધારે છે. 20 થી 30 માં 8. હવે 30 થી 20, 20 નો ગેપ છે. 30 થી 50, 30 થી 50 માં કેટલા? 6. 50 એટલે 30 થી 50 માં 6 એટલે આ 6. 30 થી 50, 50 થી લઈ ગયો. 30 થી 50 માં 6. 30 થી 50 માં 6. ચાલો હવે 30 થી 50 માં 6. 30 થી 50, 30 થી 50 માં 6. હવે 50 થી 70 માં 4. 70 માં 4, 50 70 માં 4 એટલે 4 એટલે કઈ રહ્યો? 4 એટલે 50 થી 70 માં 4 એટલે રહ્યો. 4 એટલે કઈ રહ્યો? રેડી? તો મિત્રો આ રીતે આપણો કમ્પ્લીટ આલેખ આવી ગયો. આ રીતે આપણો સ્તંભાલેખ દોરાઈ ગયો. એકદમ સિમ્પલ છે. 0 થી 5, તો 0 થી 5 10 ને અડધા 5. 0 થી 5 માં કેટલા? 5. 5 થી 10 7. 5 થી 10 કેટલા? 7. 10 થી 20 કેટલા? 6. 10 થી 20 કેટલા? 6. આ 6. 20 થી 30 કેટલા? 8. આ 20 થી 30 કેટલા? 8. 30 થી 50 કેટલા? 6. 30 થી 50 કેટલા? 6. અને 50 70 કેટલા? 4. આ 50 70 કેટલા? 4. બરાબર છે? તો મિત્રો આ રીતે આપણે આ સ્તંભાલેખ કે જેમાં વર્ગ લંબાઈ કેવી અલગ અલગ, અહીંયા કેટલી? 10 20 20 30 30 50 50 એટલે અહીંયા 20 અહીંયા 10 10 5 5 છે. વર્ગ લંબાઈ અલગ હોય તો આપણે આ આવૃત્તિ અહીંયા લેવાની નહીં. આ આવૃત્તિ અહીંયા ક્યારે લેવાની? કે અહીંયા વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે. બરાબર છે? અને અસમાન વર્ગ લંબાઈ હોય ત્યારે આપણે આ સૂત્ર મૂકવાનું કે આવૃત્તિ છેદમાં વર્ગ લંબાઈ ગુણ્યા સૌથી ઓછી આવૃત્તિ. આવૃત્તિ એટલે કઈ? આ 5. બરાબર છે? પછી વર્ગ લંબાઈ કેટલી? 5. અને સૌથી ઓછી આવૃત્તિ કેટલી? 5 જ છે. એટલે એ રીતે આ સૂત્ર મૂકીને આખો દાખલો ગણવાનો, સપ્રમાણ આવૃત્તિ શોધવાની, ઊભી લાઈન પર લેવાની અને આપણે આરામથી આ આલેખ દોરી શકીએ છીએ. થેન્ક યુ વેરી મચ.